આગળ વધી આપણી સાથે હવે પ્રભુદાસ લેટરના વૈશાલી પારેખ અને ઇન્ડિયા બુલ્સ વેન્ચરના ફોરમ પારેખ જોડાઈ ગયા છે. સ્વાગત છે આપ બંનેનું CNBC બજારમાં. અને વૈશાલીજી, આપનાથી શરૂઆત કરીએ. શું વ્યૂ બને છે ઇન્ડેક્સ ઉપર આપનો? એકચ્યુઅલી જોવા જાવ તો નિફ્ટી 6-7 દિવસથી ઇટ ઇઝ જસ્ટ બીન મૂવિંગ વન વે, અને આજે જે રીતે ચાલી રહ્યું છે આઈ થિંક થોડું પ્રોફિટ બુકિંગ દેખાઈ રહ્યું છે, મે બી ટુ ધ લેવલ ઓફ 11,260 to 240 સુધી ઇન્ટ્રાડે પ્રોફિટ બુકિંગ આવવું જોઈએ. ઓકે, વેલ આપણી સાથે ફોરમ પણ હાજર છે. ફોરમ, ગુડ મોર્નિંગ. મિડ કેપ સ્પેસમાં શું લાગે છે? રિકવરી લાગી રહ્યું છે કે સ્ટોક્સ બોટમ થઈ રહ્યું છે હવે? ગુડ મોર્નિંગ વિરાજ. મને લાગે છે કે મિડ કેપ હેઝ બોટમ આઉટ, અને આપણે જોઈએ છે રિઝલ્ટ્સ આર ઓલ્સો કમિંગ વેરી નાઇસ, અને જે કંપનીઝના રિઝલ્ટ સારા આવ્યા છે તેનું આપણે જોઈએ છીએ કે માર્કેટ એને રિવોર્ડ પણ આપે છે બાય ગિવિંગ યુ ગુડ 15 to 20% અપસાઇડ. તો આપણે જોઈએ છીએ કેટલા બધા મિડ કેપ્સ છે અને રિઝલ્ટ સારા આવ્યા છે, ડેટ ઓછું છે, તો આઈ થિંક ઇટ ઇઝ અ વેરી ગુડ ટાઈમ. અત્યારના વેલ્યુએશન્સ આર ઓલ્સો વેરી એટ્રેક્ટિવ, એટલે ધીસ ઇઝ અ વેરી ગુડ ટાઈમ મિડ કેપમાં ઇન્વેસ્ટ થવા માટે અને હોપ તો હોલ્ડ કરવા માટે. ઓકે, રિઝલ્ટ સિનારીઓની જો વાત કરીએ ફોરમ, તો અહીંયા ખાસ કરીને કેન્ફિનહોમ્સ તરફથી જે આંકડા આવતા દેખાઈ રહ્યા છે, અને થોડી વાર પહેલા હમણાં મેનેજમેન્ટ સાથે પણ અમે ચર્ચા કરી રહ્યા હતા. આઉટલુક હજુ પણ અહીંયા લોન ગ્રોથ માટેનું અને ડિસબર્સમેન્ટના ગ્રોથ માટેનું હજુ આ વર્ષ માટે એટલું મોટું પોઝિટિવ નથી દેખાઈ રહ્યું. નેટ ઇન્ટરેસ્ટ માર્જિનના ફ્રન્ટ ઉપરથી પણ સ્ટોકમાં એટલું મોટું પરફોર્મન્સ આવે તેવી શક્યતા ઓછી દેખાઈ રહી છે. આપનો શું વ્યૂ બને છે? આજે 7.5% સુધી સ્ટોક ઘટ્યો છે, હજુ વધારે ઘટાડો એક્સપેક્ટેડ છે, અને જો ખરીદી કરવી હોય તો કરી શકાય ખરી? CANFINHOME મને ગમે છે, કારણ કે આપણે અગર ટ્રેન્ડ જોઈએ તો એના NNPAs હેવ બીન ઓલમોસ્ટ 0.5% થી કાયમ જ ઓછા રહ્યા છે. તો વી સી હાર્ડલી એની કોઈ HFC કંપનીઝ હશે જેના આટલા ઓછા NNPAs હોય છે. મે બી ફોર અ ક્વાર્ટર ઓર ટુ ઇટ માઇટ બી લિટલ લેગિંગ, પણ અગર આપણે જોઈએ સેક્ટરમાં ઓપોર્ચ્યુનિટી ઇઝ ઇમેન્સ, અને આ બધા સ્ટોક્સ આઈ ફીલ શુડ બી ટેકન ફોર અ લોંગ ટર્મ હોરાઇઝન રાધર દેન ટ્રેડિંગ માટે. તો મારો તો વ્યૂ આની ઉપર પોઝિટિવ જ હશે, કારણ કે ઈચ એન્ડ એવરી પેરામીટર આપણે જોઈએ, એનું કોસ્ટ ટુ ઇન્કમ રેશિયો પણ એનું ડિક્લાઇન થયું છે, એના NNPAs થોડા વધ્યા છે, પણ આઈ થિંક ઇટ ઇઝ ઓન અ વેરી કમ્ફર્ટેબલ લેવલ. તો ઓપરેશન સાઇડ પર પણ એનું NI ઇઝ ઓલ્સો ગુડ. તો આઈ ફીલ કે અગર એનીવન વોન્ટ્સ ટુ હોલ્ડ ઇટ ફોર લોંગ ટર્મ, દે કેન ડેફિનેટલી ઇન્વેસ્ટ એટ કરંટ લેવલ્સ. ઓકે, પોઝિટિવ વ્યૂ પણ તો જોવા મળી રહ્યો છે, પણ લોંગ ટર્મ માટે એક બ્રેક લઈ લો. બ્રેક બાદ આપણે બીજા મિડ કેપ કાઉન્ટર્સ પર ચર્ચા કરીશું. બાદ આપનું ફરી એકવાર સ્વાગત છે. માર્કેટ જોશું પ્રેશરમાં છે. નિફ્ટી લગભગ 50 પોઈન્ટ નીચે, બેંક નિફ્ટી 120 પોઈન્ટનું પ્રેશર અહીંયા દેખાશે. ઓવરઓલ માર્કેટ જે છે થોડુંક વીક થતું આપણને મિડકેપ સ્પેસ પર પણ અહીંયા એક જોવા મળશે. આસ્તે જ વૈશાલી, આપ પાસે એક વ્યૂ લેવા માંગીશું DLFના કાઉન્ટર પર અને રિયલ એસ્ટેટ સ્પેસ પર. ખૂબ જ તેજીમાં છે DLF, ઓબરો રિયાલિટી, નાના કાઉન્ટર્સ જેવા કે DB રિયાલિટી, HDL, અહીંયા પણ ગેઇન્સ છે. શું લાગે છે? સેક્ટર રોટેશન અહીંયા પણ થઈ રહ્યું છે, એન્ટ્રી કરી શકાય? મોમેન્ટમ માટે આ સ્ટોક ધ્યાનમાં રાખી શકાય. 190 ના સ્ટોપ લોસ થી અરાઉન્ડ 200-215 ના ટાર્ગેટ્સ માટે DLF ટ્રેડ કરી શકો. ઓકે, તો આ બંને રિયલ એસ્ટેટ કાઉન્ટર માટે આ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. એ સિવાય આજના દિવસમાં બીજા કેટલાક કાઉન્ટર્સના પણ આંકડાઓની અસર જોઈએ, તેમાં આઈડિયાનું કાઉન્ટર છે. ફોરમ, આને આપ કેવી રીતે જોવો છો? આ એક લાર્જ કેપ કંપની બનતી દેખાઈ રહી હતી આપણને, પણ હવે અગેન આપણે જોઈએ તો કરેક્ટિવ એક્શન ફરી દેખાઈ રહ્યા છે. આઉટલુક આપનો આઈડિયા પર? આઈડિયાનું રિઝલ્ટ આપણે જોયું છે, એટ અ પ્રોફિટ લેવલ એ બોટમ લાઇન લેવલ પર ઇટ ઇઝ ટર્ન્ડ પ્રોફિટેબલ, પણ આપણે અગર જોઈએ તેનું રેવન્યુ ઇઝ સ્ટીલ નોટ એબલ ટુ પિક અપ, ને આપણે એનું જોયું તો એના બધા સબસ્ક્રાઇબર્સ પણ ઓછા થાય છે, વિચ ઇઝ અ વેરી કી પેરામીટર. તો મને લાગે છે કે ઓલ્ધો અગર એ કંપની પ્રોફિટેબલ થઈ હોય, પણ એના અગર વોડાફોન જોડેના પણ મર્જરનું બધા ન્યૂઝ હોય, પણ આઈ ફીલ કે વન શુડ સ્ટે અવે ફ્રોમ ધીસ કાઉન્ટર, બિકોઝ આઈ ફીલ કે અગર ટેલિકોમમાં તો ભારતી is the best, or else હું તો આ કાઉન્ટરમાંથી I would suggest to stay away. ઓકે, આઈડિયા વેલ ખૂબ જ વીક થઈ ગયો છે. વૈશાલી, ટેકનિકલી શું લાગે છે? ફરી એકવાર આઈડિયા 55 ના લેવલ્સ પર છે, શું પ્રેશર આવશે અહીંયા? સો ટ્રેન્ડમાં તો હજી વીકનેસ જ છે. ઇટ ઇઝ નોટ એબલ ટુ મૂવ પાસ્ટ 65 લેવલ્સ ઓલ્સો. તો આમાં કઈ હજી ટ્રેન્ડ છે નહીં. ઇટ ઇઝ અ વીક સ્ટોક, સો આઈ થિંક અવોઇડ. ઓકે,
તો અહીંયા આઈડિયાને અત્યારે બંને તરફથી અવોઇડ કરવા માટે સલાહ બની રહી છે. ટેકનિકલી અને ફંડામેન્ટલી બંને રીતના સ્ટોકમાં એટલી મજબૂતી નથી પ્લે આઉટ થતી દેખાઈ રહી. એ સિવાયના બીજા કેટલાક મિડ સાઇઝના કાઉન્ટરની વાત કરીએ તો એમાં એક ઇન્ટરગ્લોબ એવિએશનનું કાઉન્ટર પણ જોવું જોઈએ. અહીંયા પણ આપણે જોઈએ પરિણામ ખાસા એવા વીક થતા દેખાઈ રહ્યા છે. ફોરમ શું કહેશો? વીક સેટ ઓફ નંબરને લઈને આજે ઇન્ટરગ્લોબમાં તો પ્રેશર છે, પણ આગળ જતા અન્ય એવિએશન કાઉન્ટર્સ પણ આ લીડને ફોલો કરે એવું લાગી રહ્યું છે આપને? ઇન્ટરગ્લોબ એવિએશન નો અગર આપણે જોઈએ રિઝલ્ટ ઇટ વોઝ વેરી મચ એક્સપેક્ટેડ, પણ એનું પ્રોફિટ આટલું ડિક્લાઇન થશે ઇટ વોઝ ડેફિનેટલી નોટ એક્સપેક્ટેડ. બધા એવિએશન કંપનીઝને ક્રૂડનો ઓવરહેંગ તો છે જ. સો આઈ ફીલ અગર વન વોન્ટ્સ ટુ પ્લે ઇન ધ એવિએશન સેક્ટર તો એમને બહુ જ પેશન્સની જરૂર હશે. દે નીડ ટુ હેવ એટલીસ્ટ ઇન્વેસ્ટમેન્ટ હોરાઇઝન ઓફ 2 years. ને ઇન્ટરગ્લોબ માટે તો આઈ વુડ સે અવોઇડ, બીકોઝ આપણે ઓન એવરી પેરામીટર્સ એનું જોયું છે. Bottom line has come very bad, margins have declined, although PLF factor is increasing, but if it is not percolating in the bottom line મને લાગે જેનું કાંઈ જ ફાયદો નથી. તો એટલે I would rather go for SpiceJet જેનું over a period of 10 to 12 quarters consistent performance રહ્યું છે. અને only one is looking for 2 years ના horizon થી then one can go for aviation sector, otherwise they can avoid the entire sector. ઓકે, વેલ હવે આપણી સાથે ફેક્ટ એક મેનેજમેન્ટ જોડાઈ રહ્યા છે રાઇટ્સના રિઝલ્ટ આવતા જોવા મળ્યા હતા અને કંપનીના મેનેજમેન્ટ આપણે જોડાઈ ગયા છે. राजीव मल्होत्रा, कंपनी CMD. राजीव जी, गुड मॉर्निंग सर. हाँ, गुड मॉर्निंग. धन्यवाद वक्त निकालने के लिए. सर, सबसे पहले तो समझना चाहेंगे सर रिजल्ट्स किस तरह से रहे हैं और क्या लग रहा है सर आगे जाके ग्रोथ को लेके किस तरह का माहौल FY19 में देखने मिलेगा? देखिए, पहले रिजल्ट्स की बात करते हैं. FY18 में जो हमारे कंसोलिडेटेड रेवेन्यू है उसमें 6.8% की ग्रोथ रिकॉर्ड की गई है और उसमें जो ऑपरेटिंग कंपोनेंट है इनकम का वो 11% बढ़ा है. जो मेन हमारे ऑपरेशंस की इनकम होती है वो एक्चुअली 11% बढ़ी है. और इस ग्रोथ के साथ साथ हम अपनी जो प्रॉफिटेबिलिटी है वो भी बहुत अच्छे से मेंटेन कर पाए पिछले साल. एबिटा लेवल पे मार्जिन 34.3% रहे, जो कंपेरेबल है पुराने सालों के मुकाबले. इसी तरह पैट लेवल पर 21.8%, 21.8% मार्जिन वी हैव मेंटेन्ड. ये 17-18 में जो Q4 गया ये बहुत ही अच्छा गया हमारा. इसमें करीब हमने 35% की ग्रोथ रिकॉर्ड की है. आप रिकॉल करेंगे हमने पहले भी ऑर्डर बुक के बारे में बताया था कि जैसे जैसे ये ऑर्डर बुक एग्जीक्यूशन में जाएगी इसके नतीजे सामने नजर आएंगे. अभी ऑर्डर बुक बढ़ के हमारी 5517 करोड़ रुपए हो गई है, 5517 करोड़. और जिसमें कल एक जो मेजर एक्सपोर्ट ऑर्डर मिला है 567 करोड़ वो भी हमने शामिल किया है. इस ऑर्डर बुक के बेसिस पे हमने सरकार के साथ MOU जो साइन किया है इस साल की टॉप लाइन के लिए, रेवेन्यू के लिए, वो 22% ऊपर है. 17-18 के मुकाबले हमने 22% ग्रोथ सरकार के साथ मिनिमम अचीव करने के लिए साइन किया है. तो मैं इतना ही आपको इंडिकेट करना चाहूंगा आने वाले समय के बारे में. ओके, मॉर्निंग सर, एक चीज ये जानना चाहेंगे, अगर हम सेगमेंट वाइज परफॉर्मेंस की बात करें तो ओवरऑल अगर हम बात करें तो जो डोमेस्टिक फ्रंट के ऊपर है वहां से हमने एक अच्छी खासी FY18 में एक ग्रोथ आती हुई दिखी है एबिट के फ्रंट के ऊपर, और बाकी जो एरिया है वहां पे कौन से वर्टिकल से किस तरह की ग्रोथ देखने को मिल चुकी है? देखिए, पिछले साल और मैं Q4 की बात करता हूँ, Q4 में कंसल्टेंसी ओवरऑल लास्ट ईयर 22% बढ़ी है हमारी, जो बहुत ही इंपॉर्टेंट कहूंगा माइलस्टोन है नोटिस करने के लिए. इसी तरह टर्न की कॉन्ट्रैक्ट्स भी 369% बढ़े. बेस छोटा था, 31 करोड़ से बढ़ के 147 करोड़ हो गए. और एक जो हमारा पावर बिजनेस है सब्सिडियरी कंपनी रेलवे एनर्जी मैनेजमेंट कंपनी, उसने भी काफी अच्छे ग्रोथ लास्ट ईयर दिखाई है. तो ये जैसे जैसे पावर बिजनेस बढ़ रहा है वो भी कंट्रीब्यूट कंसोलिडेटेड बेसिस पे करता जाएगा. और जो लास्ट ईयर क्वार्टर वाइज भी अगर आप देखें तो कंसल्टिंग बिजनेस और टर्न की कॉन्ट्रैक्ट ये अच्छी ग्रोथ देखे गए हैं. और इनकी दोनों की ऑर्डर बुक बड़ी अच्छी है. एक्सपोर्ट्स की भी ऑर्डर बुक मिला के करीब 1300 करोड़ है टोटल, जिसमें पुराने एक्सपोर्ट्स भी शामिल है. ठीक है सर, तो जो कंसल्टेंसी का आप जिस तरह से बात कर रहे हैं ऑर्डर बुक काफी अच्छी है, तो मार्जिन्स के फ्रंट पे क्या लग रहा है? 23-24% के मार्जिन्स ये साल भी देखने मिलेंगे? तो 8%, 21.8% जो
वो पैट मार्जिन है। अगर आप इसको एबिटा और प्री टैक्स लेवल पे देखेंगे तो हम करीब 34-35% मार्जिन मेंटेन कर रहे हैं और मुझे उसमें कोई चैलेंज नजर नहीं आता। मार्जिन इंटैक्ट रखने की कोशिश करेंगे। ओके, बहुत बहुत शुक्रिया सर यहाँ पे वक्त निकल के हमारे साथ जुड़ने के लिए और ये सारी इन्फॉर्मेशन शेयर करने के लिए। થેન્ક યુ વેરી મચ સર। થેન્ક યુ। તો અહીંયા અત્યારે આપણે રાઇટ્સ લિમિટેડના મેનેજમેન્ટ સાથે વાત કરી હતા અને રિસેન્ટલી લિસ્ટિંગ થયું છે પછી ઓર્ડર બુક ઘણી સ્ટ્રોંગ દેખાઈ રહી છે અને ઓવરઓલ વર્ટિકલ વાઇઝ જોઈએ તો પરફોર્મન્સ હજુ પણ આપણને પોઝિટિવ દેખાઈ રહ્યો છે। જો કે સ્ટોક અહીંયા આપણને થોડો એક ગઈકાલે કરેક્ટિવ એક્શન તરફ આવતો દેખાયો હતો, આજે અહીંયા રિકવરી ફરી પાછી આવતી જોવા મળી રહી છે। લઈશું એક બ્રેક બાદ આપણા એક્સપર્ટના પસંદીદા કોલ્સ કયા છે ટ્રેડિંગ માટેના એ જાણીશું। વેલકમ બેક। આપણી સાથે વૈશાલી પારેખ અને ફોરમ પારેખ જોડાયેલા છે અને હવે જાણીએ કે આપણા એક્સપર્ટની પસંદના આજના કયા ટ્રેડિંગ કોલ્સ છે। ફોરમ, પહેલા આપની પાસે આવીશું, આપની પસંદના ટ્રેડિંગ કોલ્સ કયા રહેશે આજના? મને એક મોતીલાલ ઓસવાલ ગમે છે। આપણે અગર એનું રિઝલ્ટ જોઈએ ઇટ ઇઝ ડુઈંગ રિયલી વેરી ગુડ। એના બધા જે સેગમેન્ટ્સ છે ઇન ધ બ્રોકિંગ ફર્મ અને એએમસી બિઝનેસ અને હાઉસિંગ ફાઇનાન્સ સેગમેન્ટ ઓલ્સો મને લાગે છે લુકિંગ એટ ધ કરંટ મેક્રો સિનારિયો ઓન ઈચ એન્ડ એવરી સેગમેન્ટમાં ખૂબ જ ઓપોર્ચ્યુનિટી છે। એનું જે લાર્જેસ્ટ સેગમેન્ટ છે એ બ્રોકિંગ છે। રિટેલ બ્રોકિંગમાં ઇટ ઇઝ નંબર 1 અને ઇટ ઇઝ કોન્ટ્રીબ્યુટિંગ 37% ઓફ ધ ટોટલ રેવન્યુ અને એ પોતે વિચ ઇઝ ધ લાર્જેસ્ટ પાય ઓફ ધ સેગમેન્ટ is growing at more than 40%. So I feel ke Motilal Oswal one should look at for the long term horizon for the target price of 1150. બીજો કોલ હું આશાપુરા ઇન્ટિમેટ્સ કહીશ। આપણે જોઈએ કંપની ઇટ ઇઝ ઓન અ વેરી અગ્રેસિવ પ્લાન ઓફ એક્સપાન્શન। આપણે જોઈએ earlier it was only into women's wear but now it is expanding into men's wear also। ને આપણે અગર જોઈએ તો apparel industryમાં there is lots of opportunity, there is lots of demand। તો એટલે second call would be Ashapura Intimates for the target price of 577। ઓકે, આશાપુરા ફેશન 577 1 યરનો ટાર્ગેટ છે અને સાથે બીજો કાઉન્ટર તેઓનો મોતીલાલ ઓસવાલ 1100નો ટાર્ગેટ એક વર્ષ માટે। વૈશાલી, આપના પેક્સ કયા છે આજના? સો એક રેકમેન્ડેશન છે ડ્રેજિંગ કોર્પોરેશન। તો આઈ થિંક આમાં સારું એવું કરેક્ટિવ મૂવ આવી ગયું છે એન્ડ આઈ થિંક ડાઉન સાઇડ ઇઝ ક્વાઇટ લિમિટેડ। સો 460 ના સ્ટોપ લોસથી ટ્રેડિંગ ટાર્ગેટ રહેશે 540 અને બીજો સ્ટોક રહેશે ક્રોમ્પટન કન્ઝ્યુમર 240 લેવલ્સ પર વિથ અ સ્ટોપ લોસ 230 ફોર અ ટાર્ગેટ ઓફ 260। ઓકે, તો આ અત્યારે વ્યૂ આપણને અહીંયા બનતો દેખાઈ રહ્યો છે। ટ્રેડિંગ કોર્પની અંદર ખરીદી કરવા માટેનો કુલ 540ના ટાર્ગેટ અને 460નો સ્ટોપ લોસ। અત્યારે 493 ઉપર આપણને કારોબાર થતો દેખાઈ રહ્યો છે 15 થી 20 દિવસના ડ્યુરેશન માટે। બીજું કાઉન્ટર ક્રોમ્પટન કન્ઝ્યુમરનું છે જ્યાં 260ના ટાર્ગેટ અને 230ના સ્ટોપ લોસ સાથે ટ્રેડ લેવા માટે સલાહ છે। 15 થી 20 ટ્રેડિંગ સેશન માટે અહીંયા પણ પોઝિશન લેવાની એડવાઇસ છે। આ સિવાય આગળ વધીએ અને વૈશાલી આપનો વ્યૂ ખાસ એક જાણવા માંગીશું એવન્યુ સુપરમાર્ટ પર। અહીંયા આપને શું લાગે છે અત્યારે કઈ તરફની પોઝિશન લેવી એડવાઇઝેબલ છે? આઈ થિંક ફ્રેશ મૂવ તો અત્યારના આઈ મીન ઓફકોર્સ ઓલરેડી ગેપ અપથી ઓપન થયું છે। સો આઈ ડોન્ટ થિંક અમને નવું એન્ટ્રી મારવી જોઈએ પણ જેમની પાસે હોય જરૂર હોલ્ડ કરી શકે। ઓકે, હોય એને હોલ્ડ રાખવાની સલાહ બનશે। ઇનફેક્ટ એવેન્યુ સુપરમાર્ટ રિઝલ્ટ સારા આવતા જોવા મળે છે, ત્યારબાદ ખાસો પોઝિટિવ વ્યૂ બનતો અહીંયા દેખાવ છે। ફોરમ, આપનો વ્યૂ એવેન્યુ સુપરમાર્ટ? એવેન્યુ સુપરમાર્ટ આપણે જોઈએ તો ઓન ઈચ એન્ડ એવરી પેરામીટર ઇટ હેઝ ડન એક્સ્ટ્રીમલી વેરી વેલ અને આપણે જોઈએ છીએ માર્જિન્સ ઇન્ક્રીમેન્ટ થાય છે અને સેમ સ્ટોર સેલ્સ ગ્રોથ પણ સારા આવે છે પણ આઈ ફીલ વેલ્યુએશન્સ આર રિયલી વેરી સ્ટ્રેચ્ડ અને એઝ અ રિઝલ્ટ આઈ વુડ સે અવોઇડ એટ કરંટ માર્કેટ પ્રાઇસ। અગર એ ડિક્લાઇન થાય લાઈક સિગ્નિફિકન્ટ 8 to 10% ડિક્લાઇન થાય યુ શુડ ડેફિનેટલી એન્ટર એટ ધેટ લેવલ્સ। ઓકે, તો આ સાથે જ અત્યારે આપણે જોઈ શકીએ છીએ માર્કેટ સિનારીઓ અત્યારે આપણને જો એટલી કોઈ મજબૂતી તરફ નો દેખાઈ રહ્યો, આજનો દિવસ થોડો કરેક્ટિવ એક્શન તરફ નો દેખાઈ શકે તેમ છે પણ આ સાથે રજા લેવાનો સમય છે। વૈશાલી, કોઈ ડિસ્ક્લોઝર? સો આમાંથી જે બી સ્ટોક્સ રેકમેન્ડ કર્યા છે મારું પર્સનલ હોલ્ડિંગ નથી બટ ક્લાયન્ટ્સને મેં રેકમેન્ડ કર્યા છે। ઓકે, ફોરમ આપના તરફથી? આપણે ઘણા બધા સ્ટોક્સ અહીંયા ડિસ્કસ કર્યા છે। મારી પાસે પર્સનલ હોલ્ડિંગ એકે નથી, અમે ક્લાયન્ટ્સને ડેફિનેટલી રેકમેન્ડ કર્યા હશે। થેન્ક્સ ફોર કોલિંગ મી ઓન ધ શો।
ઘણો આભાર આપ બંનેનો અહીંયા સમય ફાળી અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે અને સમગ્ર વિગતો માટે. અને હાલ અત્યારે મનન વિરાજને આપજો રજા. આગળ લઈને આવીશું કોમોડિટી લાઈવ. આપ જોડાયેલા રહો CNBC બજાર સાથે. નમસ્કાર.